હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું। આજે હું તમારી સાથે શેર કરીશ ઝટપટ બનાવીને ખાઈ શકાય એવા રવાના ઢોકળાની રેસીપી। આ ઢોકળા ફક્ત 15 જ મિનિટમાં બની જાય છે અને ખાવામાં પોચા રૂ જેવા બને છે। જ્યારે તમને ઢોકળા ખાવાનું મન થાય ત્યારે આ ઢોકળાને તમે ઝટપટ બનાવી શકો છો અને વળી આથો લાવવાની પણ કંઈ ઝંઝટ નથી। તો ચાલો ઝટપટ બની જાય એવા ખાવામાં એકદમ સોફ્ટ એવા રવાના ઢોકળા બનાવવાનું શરૂ કરીએ। ખાવામાં એકદમ સોફ્ટ રવાના ઢોકળા બનાવવા માટે મેં અહીંયા 1 વાટકી રવો લીધો છે। રવો અહીંયા થોડો જાડો હોય એવો લેવાનો છે। જેટલો રવો હોય એનાથી અડધું દહીં એડ કરવાનું છે, કારણ કે આપણે આમાં છાશનો ઉપયોગ પણ કરવાના છીએ। હવે 1 વાટકી છાશ એડ કરીશું। અહીંયા દહીં અને છાશ છે એ થોડું ખાટું હોય તો ઢોકળા એકદમ સરસ બને છે, એટલે ખાટું હોય એવો જ ઉપયોગ કરવાનો છે। થોડી થોડી છાશ એડ કરીને મિક્સ કરતા જઈશું, એટલે લમ્સ ન રહે। પણ જો છાશ વધારે ખાટી હોય તો અડધી વાટકી પણ એડ કરી શકાય। તો હવે છાશ અને દહીં મિક્સ કરી અને આ રીતે રવા સાથે બરાબર હલાવી લઈશું। બરાબર મિક્સ થાય ત્યાં સુધી હલાવશું। અને હવે મસાલા એડ કરીશું। તો સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચીથી ઓછી હળદર, 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ। હવે બધું બરાબર મિક્સ કરી લઈશું। સારી રીતે મિક્સ થઈ જાય પછી બેટરને 15 મિનિટ માટે હવે રેસ્ટ આપવાનો છે, જેથી આની અંદર આપણે રવો નાખેલો છે એ બરાબર ફૂલી જાય। તો હવે 15 મિનિટ માટે રેસ્ટ આપીશું। બેટરને 15 મિનિટ માટે આપણે રેસ્ટ આપેલો છે ત્યાં સુધીમાં આપણે ઢોકળાને બાફવા માટે પાણી ગરમ મૂકી દઈશું। 15 મિનિટ જેવું થઈ ગયું છે। હવે 1 ચપટી ઈનો એડ કરીશું અને ઈનો એડ કરી અને બરાબર મિક્સ કરી લેવાનું છે। એક જ દિશામાં આ રીતે ફેરવતા જઈશું અને તરત જ હવે આપણે ઢોકળા બનાવવાના છે। તો તેના માટે મેં અહીંયા મોલ્ડ લીધું છે, તેમાં તેલ પણ લગાવી દીધેલું છે। પણ જો તમારે ઢોકળિયામાં બનાવવા હોય તો તમે બનાવી શકો। હવે મોલ્ડમાં બેટરને એડ કરીશું, બરાબર સેટ કરીને બાફી લઈશું। હવે બાફવા માટેનું પાણી પણ ગરમ થઈ ગયું છે, તેમાં એક કાણાવાળી ડીશ રાખી દઈશું અને એના પર આપણે મોલ્ડ રાખશું। હવે ઉપરથી થોડું લસણવાળું લાલ મરચું એડ કરીશું અને ઢોકળાને 10 મિનિટ જેટલું આપણે ચડવા દઈશું। તો ગેસની ફ્લેમ હાઈ કરીને 10 મિનિટ ચડવા દઈશું। હવે 10 મિનિટ જેવું થઈ ગયું છે, ખોલીને જોઈ લઈએ। ઢોકળા એકદમ સરસ ચડી ગયા છે। હવે થોડા ઠંડા પડે પછી આપણે ટુકડા કરી લઈશું। તો ઢોકળા ઠંડા પડી ગયા છે। તમારે જે સાઈઝના ટુકડા કરવા હોય એ સાઈઝના તમે કરી શકો। તો આ રીતે ઢોકળાને કાપી લઈશું। હવે ઢોકળાનો વઘાર તૈયાર કરીશું। તો ઢોકળાને વઘારવા માટે તેલ ગરમ મૂકી દીધેલું છે, 1 ચમચા જેટલું। તેલ ગરમ થાય પછી એમાં 1 ચમચી રાઈ એડ કરીશું, 1 ચમચી આખું જીરું, 1 થી 2 મરચાંના ટુકડા, મીઠા લીમડાના પાન। હવે તરત જ આ વઘારને આપણે ઢોકળા પર એડ કરવાનો છે। તો વઘારને એડ કરીશું। વઘાર થોડો વધારે હોય તો ઢોકળા ખાવામાં ટેસ્ટી લાગે છે। તો એકદમ સરસ અને ખાવામાં સોફ્ટ એવા સુપર ટેસ્ટી ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે। તો તમે પણ આ રેસીપી અવશ્ય ટ્રાય કરો અને અમને કમેન્ટ કરીને જણાવજો કે અમારી આ રેસીપી તમને કેવી લાગી। આભાર।